विद्यार्थी मित्रों, आज आप धोरण 6 में समाज में पाठ अपने आज चौथो भणीशू। तो चलो आज आप पाठ चौथो भणीए। तो चलो विद्यार्थी मित्रों, पाठ 4 नाम से भारत की प्रारंभिक राज्य व्यवस्था। चलो हम अपने विषय आप समझिए। भारत में राजकीय व्यवस्था और संस्थाओं विषय आप वेद, महाकाव्य और बौद्ध ग्रंथों में माहिती प्राप्त थाय। भारत में जो राजकीय व्यवस्था और संस्थाओं विषय है ये वेद और महाकाव्य अथवा तो बौद्ध ग्रंथ में अपने माहिती घनी बधी मळे छे। ऋग्वेद कालीन के वैदिक काल में राज्य व्यवस्था स्वरूप कबीलाई शासन व्यवस्था जेवु केना जेवु तो के कबीलाई शासन व्यवस्था जेवु। तेना वडाने राजन्य कहेवामां आवता जेनी चूंटणी थती हती। तेना वडाने शुं कहेवामां आवतुं हतुं? राजन्य कहेवामां आवतुं हतुं अने तेनी पण चूंटणी थती हती। सभा अने समिति जेवी राजकीय संस्थाओं अस्तित्वमां आवी। सभा अने समिति छे तेना जेवी संस्थाओं छे ते पण अस्तित्वमां आवी। आ समुदाय ने विश पण कहेवामां आवतो। भारत में अत्यार सुधी जुदा जुदा प्रकार की राज्य व्यवस्था अमल में आवी हती। ते समुदाय ने शू कहेवामां आवतुं हतुं? विश कहेवामां आवतुं हतुं। अने भारत में त्यार पछीनी जुदा जुदा प्रकार की राज्य व्यवस्था छे ते पण अमल में आवी हती। त्यार पछी नीचे आपणने आपेलुं छे जनपद। ईस्वीसन पूर्वे 1000 नी आसपास पंजाब अने गंगा नदीना विस्तार में जुदा जुदा समूहोंना प्रारंभिक राज्यनी स्थापना थई जेने शू कहेवामां आवे छे? जनपद कहेवामां आवे छे। शू कहे छे के ईस्वीसन पूर्वे 1000 नी आसपास कहे छे पंजाब अने गंगा नदीना विस्तार में जुदा जुदा समूहोंना प्रारंभिक राज्यनी स्थापना ने शू कहेवामां आवे छे? जनपद कहेवामां आवे छे। जनपद एटले माणसना वसवाटनुं एक क्षेत्र के स्थान। जनपद एटले शू थाय के माणसना वसवाटनुं एटले के माणस ज्यां रहेतो होय त्यांनुं तेनुं एक क्षेत्र अथवा तो स्थान। जनपद शब्द राज्यना अर्थमां वपरातो। जनपद शब्द छे ई केना माटे वपरातो? तो के राज्यना अर्थमां वपरातो। जनपद ए ऋग्वेद कालीन कबीलाई समाजथी बहु विशिष्ट कही शकाय तेवी राज्य व्यवस्था हती। जनपद हतुं ए ऋग्वेद कालीन कबीलाई समाजथी बहु विशिष्ट एटले सारूं एवुं होय तेवुं कही शकाय तेवी राज्य व्यवस्था पण हती। कुरु पंचाल जेवा जुदा जुदा समूहना राज्योनो तेमां समावेश थाय छे। શું કહે છે કે કુરુ અને પંચાલ જેવા જુદા જુદા સમૂહોના રાજ્યો છે તેનો પણ અહીંમાં સમાવેશ થાય છે। ત્યાર પછી આપણને નીચે આપેલું છે મહાજનપદ। ઈસવીસન પૂર્વે 6 સદીની આસપાસ ભારતમાં 16 જેટલા મહાજનપદો જોવા મળે છે। આ મહાજનપદોના કેટલાક ગણરાજ્ય હતા? તો કેટલાક રાજાશાહી પ્રકારના રાજ્યો હતા। આ મહાજનપદો નીચે આપેલ કોષ્ટકમાં દર્શાવેલ છે। જો મહાજનપદો છે આપણને એક નીચે કોષ્ટક આપેલું છે તેમાં દર્શાવવામાં પણ આવેલું છે। આપણને અહીં 16 મહાજનપદો આપેલા છે। તો પહેલો છે અંગ અને તેની રાજધાની છે ચંપા અને વર્તમાન સ્થાન છે પૂર્વ બિહાર। બીજું છે વજિમ અને તેની રાજધાની છે વૈશાલી અને તેનું વર્તમાન સ્થાન છે ઉત્તર બિહાર। ત્યાર પછી ત્રીજું છે મલ, તેની રાજધાની છે કુશીનારા અને વર્તમાન સ્થાન છે ગોરખપુર આસપાસનો પ્રદેશ। પછી ચોથું કાશી, તેની રાજધાની છે વારાણસી અને તેનું વર્તમાન સ્થાન પણ વારાણસી છે ઉત્તર પ્રદેશ। પાંચમું છે મગધ એટલે કે ગિરિવ્રજ રાજસમૂહ, તેની રાજધાની છે અને તેનું વર્તમાન સ્થાન છે દક્ષિણ બિહાર। પછી છઠ્ઠું કોશલ, તેની રાજધાની છે શ્રાવસ્તી અથવા તો અયોધ્યા અને તેનું વર્તમાન સ્થાન છે અવધ એટલે કે ઉત્તર પ્રદેશ। સાતમું છે વત્સ, તેની રાજધાની છે કૌશામ્બી અને તેનું વર્તમાન સ્થળ છે પ્રયાગરાજ આસપાસનો પ્રદેશ એટલે કે ઉત્તર પ્રદેશ। ત્યાર પછી આઠમું છે ચેદી, તેની રાજધાની છે સુક્તિમતી અને તેનું વર્તમાન સ્થાન છે યમુના અને નર્મદા વચ્ચેનો પ્રદેશ। ત્યાર પછી નવમું છે પાંચાલ, તેનું રાજધાની છે અહિછત્ર અને કામીપલ્ય અને તેનું વર્તમાન સ્થાન છે બદાયું બારેલી આસપાસનો પ્રદેશ।
त्यार पछी दसमू छे सुरसेन अने तेनी राजधानी छे मथुरा अने तेनु वर्तमान स्थान छे मथुरा पासेनो प्रदेश एटले के उत्तर प्रदेश। त्यार पछी अग्यारमू छे कुरु अने तेनी राजधानी छे इंद्रप्रस्थ अने तेनु वर्तमान स्थान छे दिल्ली अने मेरठ आसपासनो प्रदेश। त्यार पछी छे असमक अने तेनी राजधानी छे पोडण्या અને તેનું વર્તમાન સ્થાન છે ગોદાવરી નદીના કિનારે। ત્યાર પછી 13મું આપેલું છે અવંતી, તેની રાજધાની છે ઉજ્જૈની અને તેનો આસપાસનો પ્રદેશ માળવાનો પ્રદેશ। ત્યાર પછી છે મત્સ્ય અને તેની રાજધાની છે વિરાટનગર અને જયપુરનો પાસેનો પ્રદેશ એટલે કે રાજસ્થાન। ત્યાર પછી 15મું છે ગાંધાર અને તેની રાજધાની છે તક્ષશિલા અને પેશાવર અને રાવલપિંડી આસપાસનો પ્રદેશ। ત્યાર પછી છે કંબોજ, તેની રાજધાની છે લાજપુર અને ત્યાર પછી આપેલું છે નૈઋત્ય કાશ્મીર આસપાસનો પ્રદેશ। ત્યાર આપણે આ કોષ્ટક આપણે અહીં પૂરું થાય છે, આપણે 16 રાજધાનીના નામ જોયા। ત્યાર પછી આપણે નીચે આપેલું છે કે પાલી ભાષામાં લખાયેલ અંગુત નિકાય ગ્રંથ અનુસાર અનુવૈદિક કાળમાં 16 મહાજનપદો હતા અને કેટલાક મુખ્ય મહત્વપૂર્ણ જનપદ નકશામાં દર્શાવવામાં આવ્યા છે। આપણે ઉપરના 16 મહાજનપદો જોયા અને અમુક મહત્વપૂર્ણ જનપદ છે તે આપણને નીચે નકશામાં દર્શાવવામાં આવેલા છે। ત્યાર પછી આપણને નીચે નકશામાં આપેલું છે કે મહત્વપૂર્ણ જનપદ અને મહાજનપદ અને નગર, તો આપણને નીચે સંજ્ઞાસૂચિમાં આપેલું છે કે જે લાલ કલરનું ડોટ છે તે શું છે, પ્રાચીન નગર છે। ત્યાર પછી લીટી લીટી આપેલું આપેલું છે ડોટ ડોટ જેવું તે છે ભારતની વર્તમાન સીમા। ચાલો હવે આપણે જોઈએ કે પ્રાચીન નગર કયા કયા છે, તો કે તિષ્ઠાન છે, પછી ભૃગુ કચ્છ છે, પછી પાટલીપુત્ર, વૈશાલી, જે આપણે મહાજનપદના નામો જોયા હતા અહીં છે, ઉજ્જૈની, પછી અહીં જોઈએ તક્ષશિલા અને પેશાવર, પછી અહીં જોઈએ ચંપારા, પછી અહીંયા છે પાટલીપુત્ર અને તામ્રલિપ્તિ, આ બધા છે તે પ્રાચીન શહેર આપેલા છે। ત્યાર પછી આપણને કાવેરી, કૃષ્ણા, ગોદાવરી, મહાનદી આ બધી શું છે, તો કે નદીઓના નામ છે। અહીંયા શત્રુંજી છે, પછી પુરુષણા છે, પછી વિતસ્તા છે, આ બધી છે આપણને નદીઓના નામ આપેલા છે। અહીંયા આપણને પ્રાચીન શહેર આપેલું છે, એક લીછવી પણ પ્રાચીન શહેર આપેલું છે। ત્યાર પછી આપણને સામેના પેજ નંબર ઉપર રાજાશાહી રાજ્ય વ્યવસ્થા આપેલી છે, ચાલો તે આપણે જોઈએ। જે રાજ્યતંત્રમાં રાજા મુખ્ય હતા તે રાજ્યશાહી રાજ્યતંત્ર કહેવાતા, શું કીધું છે કે જે રાજ્યતંત્રમાં રાજા છે એ મુખ્ય હતા તેને શું કહેવામાં આવે છે, કે રાજાશાહી રાજ્યતંત્ર કહેવાતા। આ સમયના મહાજનપદો વચ્ચે સત્તા માટે હરીફાઈ રહેતી, તે સમયમાં શું રાજા બનવું હોય તો સત્તા મેળવવી હોય તો શું કરવું પડે, હરીફાઈ લગાવવામાં આવતી હતી, જેમાં મુખ્યત્વે ચાર શક્તિશાળી રાજ્યતંત્રો મગધ, કોલશ, કૌશલ, વત્સ અને અવંતી વચ્ચે વિશેષ સ્પર્ધા રહેતી હતી, જેમાં આખરે મગધ શક્તિશાળી રાજ્ય તરીકે પ્રખ્યાત થયું હતું। આપણને ચાર મુખ્યત્વે ચાર મહાશક્તિશાળી રાજ્યતંત્ર આપેલા છે, કયા કયા, તો કે મગધ, કૌશલ, વત્સ, અવંતી, આ ચાર રાજ્યો આપેલા છે, તેની વચ્ચે શું થતી હતી, સ્પર્ધા થતી હતી। એમાં સૌથી શક્તિશાળી રાજ્ય કયું ગણવામાં આવેલું હતું, તો કે મગધ રાજ્ય છે એ સૌથી શક્તિશાળી રાજ્ય ગણવામાં આવેલું હતું। ત્યાર પછી આપણને નીચે આપેલું છે મગધ, રાજાશાહી રાજ્યતંત્રમાં બુદ્ધના સમયમાં મગધ રાજ્ય શક્તિશાળી મહાજનપદ બન્યું હતું, જ્યારે બુદ્ધનો સમય હતો ત્યારે મગધ રાજ્ય છે એ સૌથી શક્તિશાળી છે એ મહાજનપદ બન્યું હતું। મગધમાં ત્રણ મજબૂત વંશોએ શાસન કર્યું હતું, મગધ રાજ્ય હતું એમાં ત્રણ મજબૂત વંશોએ શું કર્યું હતું, શાસન કર્યું હતું, તે ત્રણ વંશના નામ આપણને આપેલા છે, તો કયા કયા કાર્ય વંશ છે, તો કે હર્યક વંશ, નાગવંશ અને નંદવંશ। તો આપણે સૌથી પહેલા હર્યક વંશ વિશે જાણીએ, આ વંશનો સ્થાપક બિંબિસાર નામનો રાજા હતો। હર્યક વંશનો સ્થાપક કોણ હતો, તો કે બિંબિસાર નામનો એક રાજા હતો। મગધની રાજધાની તરીકે રાજગૃહ હતી, જે ગંગા અને શોણ નદીના કિનારે આવેલું હતું। મગધની રાજધાની તરીકે શું હતું, તો કે રાજગૃહ હતું, અને તે ક્યાં આવેલું હતું, તો કે ગંગા અને શોણ નદીના કિનારે આવેલું હતું। તેના પછી તેનો પુત્ર અજાતશત્રુ શાસન ઉપર આવ્યો હતો, તેણે પાટલીપુત્રને રાજધાનીનું સ્થાન બનાવ્યું હતું, તેણે વજ્રસંઘ સાથે યુદ્ધ કરી અને લીછવીઓને હરાવ્યા
અને મગધનો રાજ્ય વિસ્તાર વધાર્યો હતો. તેને વજિસંઘ છે તેની સાથે શું કર્યું હતું, યુદ્ધ કર્યું હતું અને લિશ્વીઓને હરાવી દીધા હતા અને મગધનો જે રાજ્ય વિસ્તાર હતો તેને શું કર્યો હતો, વધાર્યો હતો. ત્યાર પછી આપણને બીજું આપેલું છે નાગવંશ. હર્યક વંશ બાદ નાગવંશ સત્તા ઉપર આવ્યો, જેમાં શિશુનાગ નામના બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ રાજાનો સમાવેશ થાય છે. આમાં શું કહે છે કે હર્યક વંશ પછી નાગવંશ છે તે સત્તા ઉપર આવ્યો, જેમાં શિશુનાગ નામના બૌદ્ધ ધર્મ છે તેની સાથે સંકળાયેલ રાજાનો સમાવેશ થાય છે, તેથી તેનું નામ નાગવંશ પાડવામાં આવ્યું છે. ત્યાર પછી આપણને સી ત્રીજું જોઈએ નંદવંશ. તેમાં જોઈએ કે મહાજન નંદ મહાપદ્મનંદ દ્વારા સ્થાપિત નંદવંશ સૌથી શક્તિશાળી વંશ હતો. મહાપદ્મનંદ દ્વારા સ્થપાયેલું હતું તેમાંથી સૌથી શક્તિશાળી વંશ કયો હતો, તો કે નંદવંશ હતો. મહાજન પદ ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા ગણાય છે. મહાપદ્મનંદ છે એ ભારતનો સૌપ્રથમ એટલે કે પહેલો વહેલો સામ્રાજ્ય નિર્માતા ગણાય છે. નિર્માતા એટલે તેનું નિર્માણ થયું હોય તે. તેના સમયમાં મગધ ભારતનું સૌથી શક્તિશાળી રાજ્ય બની ચૂક્યું હતું. સિકંદરના ભારત પરના આક્રમણ સમયે મગધ પર નંદવંશનો ધનનંદ નામનો રાજા શાસન કરતો હતો. સિકંદરના ભારત પરના આક્રમણ સમયે જ્યારે ભારત ઉપર આક્રમણ કરવામાં આવ્યું હતું ત્યારે મગધ ઉપર છે નંદવંશનો ધનનંદ નામનો રાજા છે એ શાસન કરતો હતો. ત્યાર પછી આપણે જોઈએ ગણરાજ્ય. ગણરાજ્ય એટલે લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિ વડે ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્ય. ગણરાજ્ય એટલે શું થાય કે લોકો દ્વારા પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ પદ્ધતિ વડે ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્ય. ગણરાજ્ય પ્રાચીન રાજ્ય વ્યવસ્થા તથા શાસન પદ્ધતિનું નોંધપાત્ર લક્ષણ હતું. ગણરાજ્ય છે એ પ્રાચીન રાજ્ય વ્યવસ્થા અને શાસન પદ્ધતિનું છે તે નોંધપાત્ર લક્ષણ હતું. ગણનો સામાન્ય અર્થ શું થાય છે, તો કે સમૂહ થાય છે. એક કરતા વધારે સભ્ય સંખ્યાની મદદથી ચાલતું રાજ્ય એ ગણરાજ્ય કહી શકાય. એક કરતા વધારે સભ્ય હોય તેના મદદથી ચાલતું રાજ્ય એટલે કે ગણરાજ્ય. આ સમયે કેટલાક એવા પણ રાજ્યો હતા કે જેમાં રાજાને જનતા દ્વારા પસંદ કરવામાં આવતો હતો. આવા રાજ્યને ગણરાજ્ય કહેવામાં આવતું હતું, જેમાં વૈશાલીના લિચ્છવીઓ, કલ્પવસ્તુના શાક્યો, મિથિલાના વિદેહ અને કુશીનારાના મલ્લો વગેરે પ્રજાઓના ગણરાજ્ય હતા. આ પ્રકારની રાજ્ય વ્યવસ્થામાં પ્રત્યક્ષ સભ્યને રાજા જેવો દરજ્જો આપવામાં આવતો હતો. ત્યાર પછી આપણને નીચે આપેલું છે આટલું જાણો. તેમાં શું કીધું છે, ગણ ગણ શબ્દ ઘણા સભ્યોવાળા સમૂહ માટે વપરાતો હતો અને ગણ એટલે જૂથ અથવા તો સમૂહ. ત્યાર પછી આપણને આપેલું છે સંઘ. સંઘ એટલે સંગઠન અથવા સભા. ત્યાર પછી હવે આપણે નીચે જોઈએ વૈશાલી વજી રાજ્ય. રાજસત્તાક મહારાજ્યો આસપાસના પ્રદેશો તાબે કરીને પોતાની સત્તા વધારવા અને સામ્રાજ્ય સ્થાપવાની મહત્વાકાંક્ષા રાખતા હતા. આ જોઈને લિચ્છવી, વજી, જ્ઞાતુક, વિદેહ, શાક્ય, મલ વગેરે 8 કે 9 જાતિના લોકોએ પોતાનું રક્ષણ કરવા માટે સંઘ રાજ્ય સ્થાપ્યું અને તે વજી સંઘ નામે ઓળખાયું હતું. આપણને જે લિચ્છવી, વજી, જ્ઞાતુક, વિદેહ, શાક્ય અને મલ જે નામ આપેલા છે તે જાતિના નામ છે. એ સંઘ રાજ્યનું મુખ્ય સ્થાન લિચ્છવીઓનું પાટનગર વૈશાલી હતું, આથી તેને વૈશાલીના વજી સંઘનું ગણરાજ્ય કહેવામાં આવતું હતું. તેથી તેને શું કહેવામાં આવતું હતું, વૈશાલીના વજી સંઘનું ગણરાજ્ય છે તે કહેવામાં આવતું હતું. ગણરાજ્યના રાજ્ય વહીવટનું સંચાલન સભા દ્વારા થતું હતું, જેના કારણે તેને ગણતંત્ર કહેવામાં આવતું હતું. ગણરાજ્યમાં રાજની બધી સત્તા સભ્ય પાસે રહેતી. સભામાં સભ્ય બેસતા અને બધા કામકાજ સભાગણમાં રજૂ થઈને બહુમત કે સર્વાનુમતે પસાર થતા હતા અને જ્યાં સભા ભરાતી તે જગ્યા સંથાગાર એટલે તે નગરભવન તરીકે ઓળખાતી હતી. જે સભા ભરાતી તે કયા નામે ઓળખાતી હતી, સંથાગાર અથવા તો નગરભવનના તરીકે ઓળખાતી હતી. ગણરાજ્યની સભામાં સભ્ય તરીકે વૃદ્ધ તેમજ યુવાનોની પસંદગી થતી હતી. જ્યારે ગણરાજ્યની સભા હતી ત્યારે એમાં સભ્ય તરીકે વૃદ્ધ અથવા તો યુવાનોની પસંદગી થતી હતી. ગણરાજ્યો રાજ્ય વહીવટ માટે પોતાનો પ્રમુખ પસંદ કરતા હતા. ગણરાજ્યો છે એ રાજ્ય વહીવટ માટે પોતાનો પ્રમુખ છે એ પસંદ કરતા હતા, જેની પસંદગી ચૂંટણી કરીને કરવામાં આવતી હતી. ગણરાજ્યમાં પ્રત્યેક સભ્યને રાજા ગણવામાં આવતો હતો.
અને ગણરાજ્યોની પોતાની એક સભા હતી જેમાં વહીવટ, સંરક્ષણ, યુદ્ધ, સંગીન જેવા ઘણા મહત્વના પ્રશ્નો ઉપર ચર્ચા થતી અને પછી તેના ઉપર નિર્ણય લેવાતો હતો। કોઈ પણ સભ્ય નિયત થયેલા સમય સુધી જ સભ્યપદ ભોગવતો, જે સમય નક્કી કરેલો હોય ત્યાં સુધી તે પોતાનું સભ્યપદ ભોગવતો હતો। ગણરાજ્યના પ્રમુખને એક કાર્યવાહક સમિતિ રાજ્ય વહીવટમાં મદદ કરતી હતી। ગણરાજ્યના એક પ્રમુખ છે તેની એક કાર્યવાહક સમિતિ છે તે રાજ્યને વહીવટ કરવામાં શું કરતી હતી, મદદ કરતી હતી। ત્યાર પછી આપણને નીચે આપેલું છે ગણરાજ્ય સમયનું સમાજ જીવન અને રાજ્ય વ્યવસ્થા। જ્યારે ગણરાજ્ય હતું તે સમયનું સમાજનું જીવન કેવું હતું અને તેની રાજ્યની વ્યવસ્થા કેવી હતી તેના વિશે આપણે જોઈએ। પુરાતત્વ શાસ્ત્રીઓના મતે આ સમયે લોકો સાદા ઘરોમાં રહેતા હતા, પશુપાલન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા। ત્યારે તે લોકો છે સાદા ઘરોમાં રહેતા હતા અને પશુપાલનની પ્રવૃત્તિ સાથે તેઓ સંકળાયેલા હતા। આ સમયે ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસો, કઠોળ જેવા તેઓ લોકો પાકો થતા હતા। લોકો માટીના વાસણોનો ઉપયોગ વિશેષ પ્રમાણમાં કરતા હશે કારણ કે પુરાતત્વ શાસ્ત્રીઓના આવા કેટલાક માટીના વાસણો મળી આવ્યા છે। ત્યાંના લોકો છે એ માટીના વાસણોનો સારો એવો અથવા તો વધુ પ્રમાણમાં ઉપયોગ કરતા હશે। કેવી રીતના? તો કે કારણ કે તે પુરાતત્વ શાસ્ત્રીઓને છે કેટલાક માટીના વાસણો પણ મળી આવ્યા છે। આ સમયના માટીના કેટલાક વાસણો ઉપર ચિત્રકામ પણ થયેલ જોવા મળે છે। તે સમયના માટીના વાસણો હતા તેના ઉપર ચિત્રકામ પણ થયેલું જોવા મળે છે। આ વાસણો ભૂખરા રંગના ચિત્રિત વાસણો હતા, એટલે કે ઘૂસર પાત્ર હતા। આપણને જો બાજુમાં ચિત્ર આપેલું છે કે 4.2માં ચિત્રિત ઘૂસર પાત્ર, એટલે કે માટીનું વાસણ, તેને ઉપર છે એ ચિત્રકામ કરેલું પણ જોવા મળે છે। આ સમયે કોઈ પણ રાજ્યનો શાસક પોતાના રાજ્યના સંરક્ષણ માટે શક્ય બને બધો જ ઉપયોગ કરતો હતો। શું કહે છે? તે સમયના રાજ્યનો શાસક હતો તે રાજ્યના સંરક્ષણ માટે શક્ય બધા જ ઉપાયો તે કરતો હતો। આ માટે રાજ્યની રાજધાનીની આસપાસ કિલ્લાઓ બાંધવામાં આવતા હતા અને આ કિલ્લાઓ છે મજબૂત અને ઊંચા બાંધવામાં આવતા હતા। તે કિલ્લાઓ છે એ કેવા બાંધવામાં આવતા હતા? મજબૂત અને ઊંચા, જેમાં પુષ્કળ પ્રમાણમાં પથ્થર અને ઈંટનો ઉપયોગ કરવામાં આવતો હતો। કિલ્લાની દિવાલ ઊંચી બાંધવામાં આવતી હતી અને તેમાં પથ્થર અને ઈંટનો ઉપયોગ કરવામાં આવતો હતો। કેટલાક રાજાઓ પોતાની શક્તિ અને સમૃદ્ધિનું પ્રદર્શન કરવા માટે પોતાના રાજ્યની ફરતે વિશાળ ઊંચી અને ભવ્ય દિવાલો તૈયાર કરતા હતા। પ્રયાગરાજની મળેલ ઈંટની દિવાલ આશરે 2500 વર્ષ પહેલાંની ગણાય છે। કેટલા વર્ષ પહેલાંની? તો કે 2500 વર્ષ પહેલાંની ગણાય છે। એટલે સંભવતઃ આ સમયે આવા ઊંચી દિવાલવાળા કિલ્લાઓ બાંધવામાં આવતા હશે। એટલે એવું માનવામાં આવે છે કે તે સમયે છે આવા ઊંચી દિવાલવાળા કિલ્લાઓ શું કરવામાં આવતા હશે? બાંધવામાં આવતા હશે। આ સમયના તમામ મહાજનપદોને વિશાળ સેના અને સંરક્ષણ માટે મજબૂત કિલ્લાની જરૂરિયાત હતી। તે સમયના તમામ મહાજનપદ હતા તેને વિશાળ એટલે કે મોટી એવી સેના અને સંરક્ષણ અથવા તો રક્ષણ માટે મજબૂત કિલ્લાની જરૂર રહેતી। આ જરૂરિયાતને પૂરી કરવા લોકો પાસેથી કર લેવામાં આવતો। ખેતીના પાક પર 1/6 ભાગ ખેડૂતો રાજકોષમાં આપતા, જે ખેડૂતોને ખેતરમાં જેટલો પાક થયો હોય તેના પાકનો 1/6 ભાગ છે એ રાજકોષમાં આપતા હતા। કારીગર વર્ગ 1 માસમાં 1 દિવસ રાજ્યને કામ કરી આપતો। એક કારીગર વર્ગ હતો એ 1 મહિનામાં 1 દિવસ છે તે રાજ્યને કામ કરીને આપતો હતો। પશુપાલકો કરના ભાગરૂપે પશુઓ આપતા, પશુપાલકો જે પશુઓ પાળતા હતા તે કરના ભાગરૂપે શું આપતા હતા? પશુઓ આપતા હતા। વેપારીઓ સામાનના ખરીદ વેચાણ પર કર આપતા હતા। મોટા મોટા વેપારીઓ હોય તો એ સામાનના કર રૂપે જે ખરીદ વેચાણ હોય તેના ઉપર કર આપતા હતા। મહાજનપદોના સમયગાળામાં લોખંડના ઓજારોને લીધે ખેતીમાં સુધાર થવા લાગ્યો। મહાજનપદનો સમયગાળો હતો અને જ્યારે તે લોખંડના ઓજારો આવ્યા તેથી લોખંડના ઓજારોને લીધે ખેતીમાં પણ શું થવા માંડ્યું? સુધારો થવા લાગ્યો। તો આ પાઠ આપણે અહીં પૂરો થાય છે। તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ સમજવાની આપણને મજા આવી ને ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા તેમાં આપણે ઘણું બધું શીખ્યા। તો હવે પછીનો પાઠ છે તે આપણે પછીના વિડીયોમાં જોશું।